महादेव का विद्यार्थी मित्रों आज आप पांचमो चैप्टर युक्लिड नी भूमिति नो परिचय आप जुए भूमिति भूमिति नी शुरुआत अपने नाना धोरण थी थई गई कि जेनी अंदर आपणे काटखूणा दोर्या खूणाना माप दोर्या वर्तुळ दोर्यो जात जातनी भौमितिक आकृतिओ आपणे दोरेली छे। હવે એમાં યુક્લિડ એક વૈજ્ઞાનિક થઈ ગયો ને એણે ઘણા સ્વયં સિદ્ધ સત્યો ઘણી પૂર્વધારણાઓ ઘણી વ્યાખ્યાઓ એ બધું આપેલું છે એટલે આપણે એ બધું જોઈશું કે એણે પૂર્વધારણાઓ આપી છે આપણે આ પૂર્વધારણાઓ જોઈશું એ પહેલાં એનો જે બેઝિક કોન્સેપ્ટ છે તે જોઈએ। તો યુક્લિડ सिवाय युक्लिड तो थी गये पहला जैसे भूमिति की शुरुआत थी तो भूमिति प्रणेता को गणवा तो थेल्स है तो थेल्स ए भूमिति प्रणेता है। त्यार पछी आपने बदाने खबर है पायथागोरस बराबर बीजो जो गणितशास्त्री थी गये पायथागोरस तो पायथागोरस ए थेल्स नो शिष्य गणित शास्त्रीओनी अंदर आपणे आर्यभट्ट छे श्रीधर आचार्य छे ए बधा घणा गणित शास्त्रीओ थई गया बराबर ए बधानी वात जेम जेम प्रकरण थता होय एनी अंदर दरेक प्रकरणना शोधकने एनुं नाम आवतुं होय। त्यार पछी भूमिति एनी जो शरूआत जोईए ने तो माताजीनुं श्रीयंत्र एनी अंदर सर्वप्रथम भूमितिनो ख्याल आपणे आव्यो तो आ माताजी नु श्री यंत्र ए नौ समद्विभुज त्रिकोण नु संयोजन पर नौ त्रिकोण दोर्या ने पछी जो ए श्री यंत्र जोवामां आवे तो एनी अंदर बीजा असंख्य समद्विभुज त्रिकोणो बने छे ने केटला छे तो 43 उप त्रिकोणो तेमां बने छे बराबर ए आपणे जोवुं पड़े। त्यार पछी पदार्थ अने तेनुं परिमाण तो पदार्थ तो के घन पदार्थ तो घन पदार्थ ने परिमाण केटला तो परिमाण एटले शुं तो के एने मापी कई रीते शकाय तो घन पदार्थ लो तो घन पदार्थ लईए तो आपणे चोपड़ी लईए घन पदार्थ तरीके तो एने लंबाई पहोळाई अने जाडाई जाडाई एनी ऊंचाई कहेवाय आपणे ओरडामां बेठा होय तो ओरडो ए पण घन पदार्थ छे एने लंबाई पहोळाई अने ऊंचाई तो घन पदार्थ ने त्रण परिमाण पछी बोर्ड जे अंतर तमे भणो छो ए बोर्ड ए समतल छे तो समतल ने केटला परिमाण छे बे लंबाई अने पहोळाई लंबाई अने पहोळाई। त्यार पछी आपणे रेखा दोरीए आ एक रेखा दोरी भेजो आ रेखा ने केटला परिमाण छे तो रेखा ने केटला परिमाण छे तो के रेखा ने एक ज परिमाण छे रेखा ने एक परिमाण कयो तो के रेखा ने एक परिमाण ए एनी लंबाई छे भाई रेखा नु एक परिमाण ए एनी लंबाई छे बराबर। तो आ वस्तु आपणे अगत्यनुं छे तमारे पूछवामां आवे के भाई भूमिति नो प्रणेता कोण तो के थेल्स थेल्स नो शिष्य कोण हतो पायथागोरस पायथागोरस नो गुरु कोण हतो तो के थेल्स श्री यंत्र केटला समभुज त्रिकोण तो के 9 उप त्रिकोण केटला छे तो के 43 घन पदार्थ ने लंबाई पहोळाई ऊंचाई समतल ने तो के 2 लंबाई पहोळाई रेखा ने लंबाई अने बिंदु ने कशुं ज नहीं बिंदु हुं टपकुं दोरुं तो टपका ने कोई परिमाण छे नहीं एटले 0। हवे युक्लिडे पूर्वधारणाओ आपी आपणने तो युक्लिडे कई पूर्वधारणा आपी तो पहली तो के एक बिंदु माथी बीजा बिंदु सुधी एक सीधी रेखा दोरी सकाय तो जो एक बिंदु हाय मारी जोड़े आ एक बिंदु अने आ मारी जोड़े बीजू बिंदु छे आ बीजू बिंदु आ ए बिंदु ने ए कहूँ आ बीजू बिंदु ने हूँ बी कहूँ तो आ एक बिंदु माथी बीजा बिंदु सुधी आ एक सीधी रेखा दोरी सकाय ना रेखा अनंत सुधी दोरवी होय त्यां सुधी आपणे दोरी शकीए।
શાંત રેખા બીજી પૂર્વધારણા શાંત રેખાને અનંત સુધી લંબાઈ છે હું રેખા આટલી લાંબી દોરું કો કદી લાંબી દોરે આ બાજુ કે સાહેબ દોરો ભાવ દોર રેખા એ અસંખ્ય બિંદુઓનો ગણ છે બરાબર શાંત રેખા હોય એટલે અનંત સુધી આવે લંબાવી હોય તો લંબાવી શકાય છે બરાબર એટલે બીજી પૂર્વધારણા એક બિંદુમાંથી બીજા બિંદુ સુધી એટલે રેખા દોરો એ રેખા બને છે આપણે પૂર્વધારણા આગળ પણ ભાઈ બેટા આઠમા માં આવી ગઈ તો કે રેખા હોય તો બે બિંદુ હોય તો એક રેખા મળે બરાબર એ પૂર્વધારણા આપણે આઠમા ધોરણમાં આવી ગઈ છે કે બે બિંદુ હોય તો એક રેખા મળે એક રેખા હોય તેના માટે બે બિંદુઓ જોઈએ હવે કોઈ પણ બિંદુ કે કેન્દ્ર લઈ કોઈ પણ લંબાઈની ત્રિજ્યા લઈ વર્તુળ દોરી શકાય હવે આ એક કેન્દ્ર લીધું મેં બરોબર હવે ત્રિજ્યા લો અને આ એક સરખું ભાઈ આ બધા માપ કેવા છે બેટા એક સરખા માપ લઈ અને જો દોરવામાં આવે તો એક વર્તુળ દોરી શકાય કોઈ એક બિંદુથી સરખા અંતરે આવેલા બિંદુઓનો ગણ એને વર્તુળ કહેવામાં આવે છે કોઈ એક બિંદુથી સરખા અંતરે આવેલા બિંદુઓના ગણને વર્તુળ કહે છે તો આપણે બેટા અહીં એક જોયું કોઈ એક બિંદુ લઈ સરખા અંતર બધા બિંદુઓ દોર્યા ત્રિજ્યા લઈ તેના વર્તુળ રચી શકાય બધા જ કાટખૂણા એકબીજાને સમાન હોય ભાઈ હું કાટખૂણો દોરું અમે દોર્યો ભાઈ તમે દોરો તો કોઈ વળી મોટો દોરે બરાબર કોઈ વળી એંધી નાનો દોરે બરાબર ગમે તે દોરો તો બધા કાટખૂણા એકબીજાને સમાન બધાના માપને એવો જ હોય કોઈ પણ કાટખૂણો દોરવામાં આવે તો કાટખૂણાનું માપ કેટલું છે બેટા 90 અંશ છે એટલે બધા કાટખૂણા કેવા છે સમાન છે બેટા હવે બે રેખાઓને ત્રીજી રેખા છેદે બેટા અહીં બે રેખાઓ મૂકી દો આ પહેલી રેખા અને આ બીજી રેખા આ બે રેખા કોઈ ત્રીજી રેખા છેદે તો આ રેખા ત્રીજી રેખા છેદી બેટા હવે આઠમા ધોરણમાં તમે ભણેલા છો આ એક જ બાજુએ આવેલા ખૂણા વાસી બને છતોનું દો એને અંતઃકોણો કહેવાય બરાબર તો એક તરફના બે અંતઃકોણોનો સરવાળો જે કાટખૂણા કરતા ઓછો હોય આ બંને આ માપ છે ને આનું માપ 90 કરતા ઓછું આ એક નંબરના ખૂણાનું આ બે નંબરના ખૂણાનું માપ 90 કરતા ઓછું બરાબર બે અંતઃકોણોનો સરવાળો બે કાટખૂણા કરતા ઓછો હોય બે કાટખૂણા એટલે 90 અને 90 90 90 180 180 કરતા કેવો હોય ઓછો હોય તો પ્રથમ બે રેખાઓને એક તરફ અનંત સુધી લંબાવો જો આ પહેલી બે રેખાઓ છે ને આ અનંત તરફ લંબાવો તો એક બીજાને છેદે છે તો એ એક બીજાને છેદે છે એમ કહેવામાં આવે છે બે આવી અનંત સુધી લંબાવો તો એ બે રેખાઓ એકબીજાને છેદે છે ભાઈ બરાબર તો આ પૂર્વધારણા મેં સમજાવી તમારે તો બેટા ખાલી યાદ રાખવાની હવે અહીં આકૃતિઓ બાકૃતિઓ દોરવાનું તમને કહે નહીં તમારે ખાલી પૂર્વધારણા લખવાનું કહે કે યુક્લિડની કોઈ પણ બે પૂર્વધારણા લખો તો તમારે બે પૂર્વધારણા લખવી પડે હવે બેટા સ્વાધ્યાય 5.1 તરફ જોઈએ એક બિંદુમાંથી પસાર થતી માત્ર એક જ રેખા દોરી શકાય જો ભાઈ હું એક બિંદુ દોર લખ્યું મેં આ એક બિંદુમાંથી કેટલી રેખા દોરાય એક ના દોરાય ભાઈ અસંખ્ય દોરાય જો હું આ એક દોરું આ કોઈક બીજી દોરે આ કોઈક ત્રીજી દોરે આ ચોથી દોરે આ પાંચમી દોરે જેટલી દોરવી હોય ને એટલી રેખા દોરી શકાય અસંખ્ય રેખા એક ના હોય બેટા એટલે આ વિધાન કેવું છે ખોટું છે વિધાન અસત્ય છે ભાઈ કે એક નહીં અસંખ્ય એક બિંદુમાંથી માંથી અસંખ્ય રેખાઓ દોરી શકાય બે બિંદુ માંથી પસાર થતી અસંખ્ય રેખા દોરે તો આ ગપ્પા જ મારા ભાઈ બરાબર ચોપડીની અંદર સ્વાધ્યાયમાં
બે બિંદુ, તો પેલા હમણાં મેં મોરી દીધું, આ એક બિંદુ એ અને આ બીજું બિંદુ બી, આ બે બિંદુમાંથી પસાર થતી, ભાઈ પસાર થતી કીધી જો, બાકી એમને દોરવાની તો આના જેમ એમાંથી ઢગલા દોરાય, બીમાંથી ઢગલા દોરાય એવું નથી કીધું, પણ બે બિંદુમાંથી પસાર થતી અસંખ્યના ભાઈ એક હજાર. તો વિધાન કેવું છે? અસત્ય છે. બે બિંદુમાંથી એક જ રેખા દોરી શકાય છે બેટા. એક શાંત રેખાને બંને તરફ અનિશ્ચિત રીતે લંબાવી શકાય. જો અહીં કીધું ને રેખાને અનંત સુધી લંબાવી શકાય, તો સાચું છે વિધાન. વિધાન પૂર્વધારણા ઉધા લખું હવે ને પ્રમાણે સત્ય છે. જો બે વર્તુળ સમાન છે, ભાઈ આ બે વર્તુળ સમાન દોર્યા, જો એટલે ભાઈ એમ માનજો આ 10 રૂપિયાનો સિક્કો અને આ 10 રૂપિયાનો સિક્કો, બે વર્તુળ, બે વર્તુળ સમાન હોય તો તેની ત્રિજ્યા પણ કેવી થાય? આ ત્રિજ્યા આ કેવી થાય? સરખી જ થાય ભાઈ. એટલે વિધાન સાચું છે. વિધાન પૂર્વધારણા પ્રમાણે સાચું છે. ભાઈ કઈ પૂર્વધારણા? તો ભાઈ જે નક્કી હોય, એમાં મેં કાટખૂણા નતા દોર્યા બેટા, બધા જ કાટખૂણા એકબીજાને સમાન, કાટખૂણા બધા જ દોરો સમાન, સમાન ત્રિજ્યા છે તો વર્તુળ કેવા સમાન. એ રીતે ચોરસ લો, ભાઈ પેલા 5 પૈસાનો સિક્કો આવતો ચોરસ, તો બધા સિક્કા કેવા થાય? સમાન થાય. તમારા ઘરમાં ટાઇલ્સ બે આવી ગયું હોય ચોરસ, તો બધા જ ચોરસ કેવા થાય? સરખા. એટલે તમે નોટમાં લખો છો ને, નોટના પાના કેવા છે? લંબ ચોરસ. બધા કેવા છે? સમાન છે. એક નાનું એક મોટું છે ભાઈ? ના. એટલે પૂર્વધારણા પ્રમાણે આખો ચોપડો છે બધું સમાન જ હોય, એમાં કંઈ ફેરફાર ના હોય. બરાબર. પાછું આકૃતિમાં એ બી બરાબર પી ક્યુ. જો ભાઈ બેટા આ આકૃતિ જો, આ એ બી રેખાખંડ દોરેલો, આ પી ક્યુ રેખાખંડ દોરેલો, ના એક સાઈડ ત્રણેય સરખા દોર્યા છે. બરાબર. કદાચ મારી ભૂલ હોય, તમને બોર્ડ પર કંઈ માપ લઈને હું દોરતો નથી, હું આમ દોરતો હોઉં. એટલે એ બી પી ક્યુ સરખા છે, પી ક્યુ અને એક્સ વાય સરખા છે. બરોબર. એ બી પી ક્યુ સરખા છે, પી ક્યુ ને એક્સ વાય સરખા છે, તો એક્સ વાય અને એ બી પણ કેવા કહેવાય? સરખા. સાચું છે. બીજા તો વિન આ પૂર્વધારણા જ થઈ ગઈ. પૂર્વધારણા પ્રમાણે વિધાન સાચું છે. બરોબર. કે ભાઈ આ બધું સરખું જ છે. ભાઈ પેલી નાની ફૂટપટ્ટી લેવા જાઓ તો ના દુકાનમાં જઈને કહો નાની ફૂટપટ્ટી કાં તો મોટી ફૂટપટ્ટી, તો બધી ફૂટપટ્ટીઓ કેવી? સમાન. તો પહેલી જુઓ, બીજી જુઓ, ત્રીજી જુઓ. પહેલી ને પી ક્યુ એ બી કીધું, બીજું પી ક્યુ કોણ, ત્રીજું એક્સ વાય કોણ. પછી આ બે સરખી છે, પેલો દુકાન વાળો કે આ એ બે સરખી, આ બે સરખી, તો આ ના એ સરખી જ ને, તો આ પેલા સરખી છે જો તું. બરાબર. દુકાન વાળો કરે ને તમને કે ભાઈ બધું સરખું જ હોય ફૂટપટ્ટી, બેટા નાની લો કે મોટી લો, બધી ફૂટપટ્ટી કેવી આવે? કે સરખી જ આવે. બરાબર. તો બેટા તમારું હોમવર્ક શું ખબર છે? તો કે પૂર્વધારણાઓ લખવાની. પૂર્વધારણા લખો અને આ સાચા ખોટા, સાચા ખોટા લખો. આ હોમવર્ક છે બેટા. આ મેં તમને હોમવર્ક આપ્યું છું. તો કે પૂર્વધારણા બધી તમારે લખવાની છે અને બધા જ સાચા અને ખોટા તમારે લખવાના છે. આ તમારું હોમવર્ક મેં તમને આપ્યું છે. આટલું હોમવર્ક બેટા તમારે કરવાનું છે. હોમવર્ક તમે નિયમિત કરો. રોજ મારે તમને કહેવું પડે કે ભાઈ હોમવર્ક કરો, હોમવર્ક કરો. બરાબર. યોગ્ય ના કહેવાય. બરાબર. આજે પૂર્વધારણાઓ છે બધી લખવાની અને આ સાચા ખોટા બધા લખવાનું. એટલું હોમવર્ક કરવાનું છે. મહાદેવ.